હરિ તમને વળી વળી વિનંતી કરો અવગલા ઉપાયથી નથી આવતું બધું કહેવાનું હતું તે કહ્યું હરિ કૃષ્ણ
करोमि यज्ञसकलं परस्मै नारायणाय समर्पयामि नारायणाय समर्पयामि स्वामिनारायण भगवान की जय लक्ष्मीनारायण देव की जय सर्वने जय स्वामिनारायण
એટલે ભગવાનને રજૂ કરવાના જોતા એના તો રજૂ કરીએ તો કોઈને શ્રવણનું કરવું, આ શ્રવણનું કરવું, દર્શનનું કરવું, સકાપાવાનું કરવું, આત્મનિર્ભરતા, આત્મનિષ્ઠાનું, વૈરાગ્યનિષ્ઠાનું એવા બધા અનુભવો છે. સત્સંગ એટલે સત્ય ભગવાન સત્ય સાધન, સત્ય સુગમ, સત્ય શાસ્ત્ર અને સત્ય સત્પુરુષ અને દર્શન અને સત્સંગ કહેવાય. સત્સંગ કરીને નવ એવી પ્રતિકૂળ પુષ્ટિ પામે અને સત્સંગ અને અંગે કરીને વિભ્રાંત થઈ જાય. એમ કામથી ભ્રાંત થાય, બધું લોકથી ભ્રાંત થાય. એમ મહારાજ કહે કે સત્સંગનું જે નિવેદ કામમાં લગાવી જાય. એક આપણે શ્રીમતાની વાંચો અને શ્રીમતા કીર્તન એવા વિધાન થઈ જતા એવી બીજો કંઈ જગતનું ભાન કરતું નહીં એ બધાને ભગવાન મળે. જો જ્યારે વિજ્ઞાન થાય ત્યારે આજુબાજુનું બધું નીકળે અને એમાં અતિશય કૃતિવાળા થાય એવું ભગવાન કહે કે સત્સંગની માત્ર સત્સંગની સિવાય કે બીજું કંઈ થાય તેને બસ થતી મર્યાદા દૃષ્ટાંત મા બહેન દીકરી એ ભગવાન હોય એને વિશે જે ખોટો સંબંધો થાય એ વિશ્વાસ થાય એ ભગવાન સિવાય તો બીજા પદાર્થોની સ્મૃતિ થાય કે બુદ્ધિ થાય તમારે વાસ થવી જોઈએ. એને વાસ થતી નથી તો સત્સંગમાં સમય જતી નથી. સ્વામિનારાયણ. માટે એવા સત્પુરુષનો સંગ પ્રાપ્ત થયો છે તો પણ જેને જેમ છે તેમ સમજાતું નથી તેને અતિશય જેવી ગોલોક વૈકુંઠ લોકને વિશે સભા છે ને જેવી બદ્રિકાશ્રમને વિશે સભા છે તેથી પણ હું આ સત્સંગીની સભાને અધિક જાણું છું અને સર્વે હરિભક્તને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. એમાં લહાર મિથ્યા કહેતા હોય તો આ સંત સભાના સમ છે તે સમ શા સારો ખાવા પડે છે જે સર્વેને એવું અલૌકિકપણું સમજાતું નથી અને દેખવામાં પણ આવતું નથી તે સારું સમ ખાવા પડે છે. અને બ્રહ્માદિકને પણ દુર્લભ જેવો જે આ સત્સંગ તેમાં આવીને પરમેશ્વર વિના જેને બીજા પદાર્થમાં હેત રહે છે તેનું કારણ એ છે જે જીવી જીવને પરોક્ષને વિશે પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષને વિશે દ્રઢપણે પ્રતીતિ થતી નથી. તે શ્રુતિમાં કહ્યું છે જે જેવી પરોક્ષ દેવને વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કયા છે તેટલા સર્વે અર્થ તેને પ્રાપ્ત થાય છે. અને જ્યારે આવો સંત સમાગમ પ્રાપ્ત થયો ત્યારે દેહને મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે. માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ તેને છતે દેહ જ પામ્યો છે. અને આ વાર્તા જે કહી તે જણાય છે તો જાડી જેવી પણ એ અતિશય ઝીણી છે. તે જે એવી રીતે વર્તતો હોય તેને એમ સમજાય. જે વાર્તા અતિશય ઝીણી છે અને બીજાને સમજવામાં પણ આવે નહીં એવી અતિશય ઝીણી વાર્તા છે. એમ વાર્તા કરીને શ્રીજી મહારાજ સચ્ચિદાનંદ કહે અને પોતાના ઉતારામાં પધાર્યા. એતે વચનામૃતમ ગઢડાંત્ય પ્રકરણનું બીજું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. ગઈકાલે આપણે જોયું શ્રી કૃષ્ણ ભગવાને એકાદશ સ્કંદની વાત કરી કે અષ્ટાંગ યોગ, સાંખ્ય વિચાર, શાસ્ત્ર પઠન, તપ, ત્યાગ, યોગ, યજન અને વ્રતાદિત્ય કરીને હું તેવો વશ થતો નથી જેવો સત્સંગે કરી અને વશ થઉં છું. માટે અમને તો એમ ભાષે છે જે પૂર્વ જન્મનો સંસ્કાર
સંસ્કાર હશે તે પણ સત્પુરુષને યોગ્ય કરીને થયો હશે અને આજ પણ જેને સંસ્કાર થાય છે તે સત્પુરુષને યોગ્ય કરીને જ થાય છે માટે એવા સત્પુરુષનો સંગ પ્રાપ્ત થયો છે તો પણ જેને જેમ છે તેમ સમજાતો નથી તેને અતિશય મંદ બુદ્ધિ વાળો જાણ શું કહેવા માંગે છે મહારાજામાં જેમ છે તેમ સમજાતું નથી એટલે જીવ ભગવાનનું સ્વરૂપ સમજવું એને આપણે જગતમાંથી તૂટતી નથી સમજાતું નથી સાર અસારનો વિવેક સમજાતો નથી સાર શું છે ને અસાર શું છે સમજાય છે પણ અમલમાં આવતું નથી વર્તનમાં આવતું નથી ખબર છે બધું નાશવંત છે પણ તોય એમાંથી પ્રીતિ કરતી નથી એટલે મહારાજ કહે છે જેમ છે એમ સમજાતું નથી ખબર છે આપણને બધી વસ્તુ નાશવંત છે જગતની તોય આસક્તિ કરે છે સોનાનો ચળકાટ ઝાંખો થાય હીરાનો ચળકાટ ઝાંખો થાય હીરા પથ્થર તુલ્ય થાય કંચન કાષ્ઠ તુલ્ય થાય નથી થતું એટલે મહારાજ કહે છે જેમ છે એમ સમજાતું નથી ખબર છે સત્સંગમાં માલ છે ભગવાન સારૂપ છે સુખરૂપ છે બધી ખબર પડે છે આપણને પણ ઓલામાં જે માયામાંથી પ્રીતિ તોડવાની થાય છે ને ત્યાં કંકણ પડે છે એ અઘરું પડે છે ભગવાનના સંત અને ભક્ત કરતા દેહને દેહના સંબંધી છે હજી આપણી માટે મુખ્ય છે ભગવાન અને સાધુ ગૌણ છે આપણી માટે અને દેહને દેહના સંબંધી મુખ્ય છે બરાબર ને કોઈના સગાના લગ્ન હોય ને સંતો એમ કે ભાઈ નહીં જતા આપણે સમયમાં રહેજો તો ના ત્યાં તો જવું પડશે સ્વામી નહીં ચાલે એનો ત્યાગ થાય નથી થતો એટલે મહારાજ કે છે જેમ છે એમ સમજાતું નથી આ વસ્તુ સમજાતી નથી તકલીફ ત્યાં છે એટલે સાધુ વિના કે કોણ ભલે ગમે એટલું કડવું લાગે પણ એ કડવું દવા પીવી જ પડશે રોગને નાબૂદ કરવો હશે તો શું કરવું પડશે કડવું કોને ભાવે કોઈને ના ભાવે પણ તો પીવું તો પડે શું કરવું રોગ નાબૂદ કરવા બાળક ગમે એટલું રોવે તો આપણે કડવી દવા પીવડાવીએ કે નહીં એમ આપણને ખબર છે કે નહીંતર એનો રોગ જશે નહીં એમાંથી રોગ જશે નહીં એટલે આપણે એને કડવું ગમે એ રીતે પાઈએ ભલે ને રોગે કટાય ગમે એ કરે પણ તોય કડવું પીવડાવીએ ને બાળકને નાનપણમાં કડવું પીતું હોય તો શરીર આજીવન સારું રહે એટલે નાનપણથી જો ગળું ખવડાવીએ તો પછી મોટા થઈને પછી શરીર પછી દવાખાને દાખલ થયા કરવું પડે ઘડીએ ઘડીએ નાનપણમાં જયારે કડવું પીતું હશે એનું શરીર સારું હશે અત્યાર સુધી એટલે સંતો છે એ ભલે સાચું લાગે ખોટું લાગે ખરાબ લાગે જેવું લાગે નિષ્કુળાનંદ સ્વામી કીધું ને સંત વિના સાચી કોણ કહે સારા સુખની વાત એના વગર કોણ કહે જગતમાં છે કોઈ કેવો વાળો દેહના સંબંધી કહેશે કોઈ દિવસ તમને નહીં કે આ વાત કોણ કરે જીવના સગા હોય એ કરે દેહના સગા ન કરે સંત વિના સાચી કોણ કહે સારા સુખની વાત દયા રહી છે જેના દિલમાં નથી ઘટમાં દયા રહી છે જેના દિલમાં એ સંતના હૃદયમાં દયા રહી છે એને દેખાય છે કે જીવાત્મા અનંત કોટી કલ્પથી આ માયામાં ચડ્યા કરે છે ભવાટવીમાં ભટક્યા કરે છે એટલે સાધુને દયા આવે છે જીવ ઉપર કે હજી જો એ ભગવાન નહીં ભજે તો પાછું જન્મ મરણ તો માથે રહેશે જેમ જનનીને હૈયે હેત છે સદા સુખને સાથ આરોગ્ય કરવા અર્ભકને પાયે કડવેરા વાત
માતા છે બાળકને કડવું પીવડાવે છે તો શું એની પર હેત નથી? હેત છે એટલે તો એ પીવડાવે છે કે સદાય નિરોગી રહે, એને કોઈ તકલીફ ન થાય. માતા પિતાને થોડી એને દુઃખી કરવાનો હેતુ છે કે બાળકને દુઃખી કરીએ. આરોગી કરવા અર્ભકને, અર્ભક એટલે બાળક, પાયે કડવે રાખવા. જેમ ભમરી ભરે ભારે ચટકો પલટવા ઈયળનું નામ. શું કરે ભમરી? ઈયળને ઝટકો ભરે, એટલા બધા ચટકા ભરે કે ઈયળમાંથી ભમરી થઈ જાય બિચારા. શું થાય? એમ સંતો છે એટલે ચટકા ભર્યા કરે ઘડીએ ઘડીએ, સ્વભાવ ઉપર ટોક્યા કરે કે આ જીવમાંથી શિવ થાય, બ્રહ્મ થાય, અક્ષરધામ થાય. પણ સૌનું લે તો થાય, પણ આવું લે તો તે ન થાય. સંતની વાતને સૌએ ગ્રહણ કરે તો થાય, તો એ જીવમાંથી શિવ થાય, આત્મામાંથી બ્રહ્મ થાય, બ્રહ્મરૂપ થઈ જાય. આમ નામ ના થાય. તેમ સંત વચન કટુ કહે આપો આપણો રંગ. શું રંગ? એટલે આપણે કાળા છે ધોળા કરી દેવું તો આપણો રંગ આ દેહ રૂપ થઈ ગયા છીએ, આત્મા રૂપ થઈએ, બ્રહ્મરૂપ થઈએ એટલે કહે છે. જાણો સંત સદા છે સૌના, જીવ જરૂર જાણ. નિષ્કુળ આનંદ નિર્ભય કરે આપે પદ નિર્વાણ. સંત સદા છે સૌના, એને તો ક્યાં સજા માનીએ આપણે? હે સંત કે નિષ્કુળ સજા છે આપણા દેહના સંબંધી, આપણા સાચા સગા. બરાબર ને? દેહ પડ્યા પછી આવશે ને ગામમાં લઈ જવા માટે, દેહના સંબંધી બધા નહીં આવે. સંત સગા છે સૌના, જીવ જરૂર જાણ. નિષ્કુળાનંદ નિર્ભય કરે આપે પદ નિર્વાણ. નિર્ભય કરી દે, જન્મ મૃત્યુના ડરથી એને બહાર કાઢી અને દેહને અંતે ભગવત ધામની પ્રાપ્તિ કરાવે. પણ સમજાય તો, સમજ્યા વગર બધું નકામું છે. મહારાજ કે જેમ છે તેમ સમજાતું નથી, તેને અતિશય મંદ બુદ્ધિ વાળો જાણવો. શા માટે? જે જેવી શ્વેત દ્વીપમાં સભા છે. શ્વેત દ્વીપના અધિપતિ કોણ છે? વાસુદેવ નારાયણ. ગોલોક વૈકુંઠ લોકને વિશે જેવી સભા છે અને જેવી બદ્રિકાશ્રમને વિશે સભા છે, તેથી પણ હું આ સત્સંગની સભાને અધિક જાણું છું અને સર્વ હરિભક્તને અતિશય પ્રકાશયુક્ત દેખું છું. અને એમાં લગાર મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે. મહારાજ કે આ સમ સારું ખાવા મળે છે. સર્વેને એવો અલૌકિક બળવો દેખાતો નથી. મહારાજે કેમ કીધું કે હું આ સત્સંગની સભાને અધિક જાણું છું? શા માટે કીધું? આપણને જે પ્રાપ્તિ છે કોઈને નથી. આપણી પ્રાપ્તિ જેવી કોઈની પ્રાપ્તિ નથી. આ સર્વોપરી ભગવાન આપણને મળ્યા છે ને સર્વોપરી પુરુષોત્તમ નારાયણને આપણે અંતરમાં ધારેલા છે. એટલે બીજા બધા કરતા આ સભા અધિક છે. સાક્ષાત પુરુષોત્તમ નારાયણનો વાસ છે આ સભામાં. મધ્યનું 42મું વચનામૃત, છેલ્લી લાઈન. શું કીધું મહારાજે? આપણે જે કીધું હોય આપણને થોડી કીધું છે. મહારાજ જ્યાં પુરુષોત્તમ નારાયણની મૂર્તિ છે ત્યાં જ અક્ષરધામનું મધ્ય છે, છેલ્લી લીટી. આપણને પણ સમજાતું નથી. આપણને તો ઈટાળવા દેખાય, નવસારી દેખાય, જમાલપુર દેખાય, બરાબર ને? અક્ષરધામ થોડી દેખાય. અહીંયા બેઠા તો આપણને થોડી બેઠા છીએ, આપણે તો ઈટાળવા મંદિરમાં બેઠા છીએ, બરાબર ને?
આપણી દ્રષ્ટિ ત્યાં સુધી જ છે કે આપણે ઈકાળા મંદિરમાં બેઠા છીએ, અક્ષરધામમાં બેઠા છીએ એવું દેખાય. મહારાજે તો એવું કીધું કે જ્યાં પુરુષોત્તમ નારાયણની મૂર્તિ છે ત્યાં અક્ષરધામનું મધ્ય છે ને. ભગવાન જોઈ શકે છે એટલે કે છે આપણને માયાનું આવરણ છે, માયા પડાવો છે આંખની આગળ, આપણને એવું કઈ દેખાતું નથી. ભગવાન તો બધું જોવે છે ને, એને તો બધું દેખાય છે. કે મહારાજ કે એમાં લગાડ મિથ્યા કહેતા હોઈએ તો આ સંત સભાના સમ છે. સમ શા માટે ખાવા પડે છે? જે સર્વેને એવું અલૌકિક પણ સમજાતું નથી ને દેખવામાં પણ આવતું નથી. ભલે કદાચ આપણને આ માઇક નેત્ર વડે ન દેખાય, પણ દિવ્ય દ્રષ્ટિએ તો આપણે એ અનુભૂતિ કરી શકીએ કે ન કરી શકીએ કે આ પુરુષોત્તમ નારાયણ છે એટલે આ અક્ષરધામનું મધ્ય છે. હું અક્ષરધામની સભામાં બેઠો છું એવું આપણે અંતરથી તો અનુભવી શકીએ કે ન અનુભવી શકીએ? એમાં કઈ પૈસા દેવા પડે છે તમારે? પણ અનુભૂતિ રહેતી નથી આપણને. તકલીફ ત્યાં છે. સર્વેને એવું અલૌકિક પણ સમજાતું નથી અને દેખવામાં પણ આવતું નથી. તે સારું શ્રમ ખાવા પડે છે મહારાજ કે અમારે. અને બ્રહ્માદિકને પણ દુર્લભ એવો જ્યાં સત્સંગ તેમાં આવીને પરમેશ્વર વિના જેને બીજા પદાર્થમાં હેત રહે છે તેનું કારણ એ છે કે જેવી જીવને પરોક્ષને વિશે પ્રતીતિ છે તેવી પ્રત્યક્ષને વિશે દ્રઢપણે પ્રતીતિ થતી નથી. નારદજી, દુર્વાસા, વિશ્વામિત્ર ઋષિ, આ બધાનું કેવું અહોપણું જીવમાં સમજાય ને. મોટા મોટા ઋષિઓ થઈ ગયા, એનું કેવું અલૌકિકપણું સમજાય જીવમાં. માર્કંડેય ઋષિ છે ને બધા મોટા મોટા જે કઈ ઋષિઓ થઈ ગયા, એવું પ્રત્યક્ષ સાધુને વિશે ન સમજાય. સમજાયું? એ દ્રષ્ટિ પ્રત્યક્ષમાં નથી રહેતી, પરોક્ષમાં રહે છે કે એ કેટલા મોટા એને કેવી મોટપ સમજાય છે, પ્રગટની મોટપ સમજાય, એવી બ્રહ્માનંદ સ્વામીની મોટપ સમજાય, નિષ્કુળાનંદ સ્વામીની સમજાય, મુક્તાનંદ સ્વામીની સમજાય, ગોપાળાનંદ સ્વામીની સમજાય. જે તે વખતે જે પ્રગટ હોય એની વાત છે, મહારાજ જે પ્રત્યક્ષ હોય એની વાત છે કે પ્રત્યક્ષમાં એવી પ્રતીતિ જીવને આવતી નથી એટલે અલૌકિક પણ રહેતું નથી. અને શ્રુતિમાં કહ્યું છે જે જેવી પરોક્ષ દેવને વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કયા છે તેટલા સર્વ અર્થ તેને પ્રાપ્ત થાય છે. હવે આ એક લાઈનમાં થોડી તકલીફ છે. અહીંયા પ્રત્યક્ષ ગુરુરૂપ હરિ લખ્યું એટલે ગુરુ ભગવાન થઈ ગયા. આ ત્યાં મોટો લોચો પડી ગયો. ગુરુને જ હરિ માની લીધા. ગુરુ હરિ છે ને, ગુરુ હરિ કરે તો પછી એને માનસી ને એની પૂજા ને એનું ગુરુનું જ કરવા માંડે, પછી ગુરુનું થઈ જાય. પછી ગુરુ હરિ એટલા માટે કીધા છે કે એનામાં ભગવાનનો વાસ છે, પણ એ પોતે ભગવાન નથી. એમાં ભગવાનનો વાસ છે પણ એને જ કઈ ભગવાનની જેમ પૂજવા એવું નથી લખ્યું ક્યાંય કોઈ શાસ્ત્રમાં કે સંતને ભગવાનની જગ્યાએ પૂજવા. એવું દ્વિભુજ દિવ્ય સદા સાકાર જેવું શું કીધું? ભગવાનનું રૂપ કેવું છે? દ્વિભુજ દિવ્ય સદા સાકાર. તો ભગવાન તો અક્ષરધામમાં છે, દ્વિભુજ દિવ્ય સદા સાકાર. ગુરુમાં પ્રતીતિ એટલે રાખવાની છે, એમાં હેત એટલે રાખવાનું છે કે ભગવાનમાં આપણને હેત કરાવે, ભગવાનમાં આપણી વૃત્તિઓનો શું કરે? હા, આપણી વૃત્તિઓનો વિરોધ ભગવાનની મૂર્તિમાં થાય એટલે ગુરુ સાથે એક રાખવાનું છે. એના વચનમાં રહીને આપણે સેવાના કોને છે? પુરુષોત્તમ નારાયણનું સેવન કરવાનું છે. ગોપાળાનંદ સ્વામીની વાતો વાંચો તો ખબર પડે, એની વાતોમાં એ ખાસી ને બધું ભર્યું છે. ગોપાળાનંદ સ્વામીએ તો ત્યાં લખ્યું કે જેવું ભગવાનમાં હેત કરવું એવું અક્ષરધામના મુક્તમાં પણ ન કરવું. શબ્દ કોના છે? ગોપાળાનંદ સ્વામીના. તો બધા ગોપાળાનંદ સ્વામીથી મોટા થઈ ગયા જે પોતાને ભગવાન તરીકે પૂજાવે છે.
કે આવી રીતે આવા બધા વચનોમાંથી લઈને સંપ્રદાયમાંથી અલગ પાટા કર્યા અને પોતે ભગવાનની ગાદી લઈ લીધી ને ભગવાનની જગ્યાએ બેસી ગયા છે ને પ્રગટ પુરુષોત્તમ કરતા કરતા બધા ભગવાન થઈ ગયા. જેટલા ગાદી આવે બધા પ્રગટ પુરુષોત્તમ થઈ જાય છે ને. પછી અક્ષરધામની મૂર્તિ છે એ ભૂલાઈ જાય, હરિકૃષ્ણ મહારાજ ભૂલાઈ જાય. એવી રીતે લેવાય છે ગુરુ છે એ બરાબર છે, પણ અહીંયા તો જે કીધું છે મહારાજનો કહેવાનો તાત્પર્ય એ છે કે પોતાના ગુરુમાં ભગવાનની બુદ્ધિ રાખવી, એમ એ ભગવાનનો એમાં વાસ છે અને એ આપણને ભગવાન તરફ દોરે છે, ભગવાન તરફ આપણી ગતિ કરે છે કે ભગવાનની મૂર્તિમાં આપણને હેત કરાવે છે. અર્થ એ લેવાનો છે, પણ પોતે જ ભગવાન થઈ જાય એવું નથી. આ તો શું છે કે આ અર્થ લઈને પોતે જ ભગવાનની જગ્યાએ બેસી જાય. ભલે ને ઠેકાણા હોય કે ના હોય, કાંઈ હોય કે ના હોય, ભગવાન એવા દિવ્ય ગુણો હોય કે ના હોય, પણ પોતે એની જગ્યાએ બેસી જાય. એટલે પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કયા છે એટલા સર્વે અર્થ એને પ્રાપ્ત થાય છે. ગુરુના વચનમાં વિશ્વાસ રાખીને પુરુષોત્તમ નારાયણની ઉપાસના કરવાની વાત છે. વૃત્તિનો નિષેધ ક્યાં કરવાનો છે? ભગવાનની મૂર્તિમાં કરવાનો છે. આ તો ગુરુમાં થઈ જાય નિષેધ વૃત્તિનો. એની માનસીને એની જ બધું શરૂ થઈ જાય. વિચાર કરો, એની ચેષ્ટા એની માનસી બધું એનું શરૂ થઈ જાય ગુરુ. એની વાત નથી. આ તો શું છે મચડીને પછી શું છે કે આ બધું ચલાવે તો એટલે આ એક અહીંયા જોખમી વસ્તુ છે. એ જો ધ્યાન ન રાખીએ તો આપણે આધ્યાત્મિક માર્ગથી પડી જઈએ અને આપણને જે આશરેલા હોય એ પણ પડી જાય. એટલે જેટલા આશરે એ પણ આધ્યાત્મિક માર્ગમાંથી ચલાયમાન થઈ જાય, ઉપાસનાનો ભંગ થઈ જાય. અને જ્યારે આવો સંત સમાગમ પ્રાપ્ત થયો ત્યારે દેહને મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે. એવા સત્પુરુષ છે એ આપણે જડ ઉપાસના કરાવે છે, પુરુષોત્તમ નારાયણની ઓળખાણ કરાવે છે, પુરુષોત્તમ નારાયણ સર્વોપરી છે એવી આપણને દ્રઢ પ્રતીતિ કરાવે છે. કે દેહને મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં જ મળી ગયા. તો આપણને શું છે જલ્દી પ્રતીતિ એમાં આવતી નથી. કેમ કે શું તકલીફ ક્યાં છે? સત્સંગ કરતા નથી બરાબર. આપણે તકલીફ ત્યાં છે. જેવો જોઈએ એવો સત્સંગ કરતા નથી. આત્મા પરમાત્માનો સંગ નથી કરતા. જેટલો દેહનો સંગ કરીએ છીએ, જેટલો ઇન્દ્રિય અંતઃકરણનો સંગ કરીએ છીએ, એટલો આત્મા પરમાત્માનો સંગ નથી થતો. થાય મહારાજે શું કીધું તેના છેલ્લા વચનામૃતમાં? આત્મા પરમાત્માનો વેગ લગાડી દેવો, અખંડ એવું સ્મરણ કર્યા કરવું, હું આત્મા છું ને પરમાત્મા મારા અંતરમાં અખંડ વિરાજમાન છે. આ જ સાચો સત્સંગ કીધો કે એનો વેગ લગાડી દેવો. જેવો પૈસા કમાવાનો કેવો વેગ છે આપણને, રાત દિવસ જોતા નથી. કોઈ એમ કે કરોડ રૂપિયા આપીશ, 2 રાત રાહ જાગવાનું છે તો મટકું નો મારીએ છે ને. 2 રાતનું 4 રાત જાગી દઈએ. 2 કરોડ આપતા હોય તો 4 રાતમાં આપણને કઈ તકલીફ છે? બરાબર ને? એવો મહિમા સત્સંગનો સમજાણો કે 2 રાત હું ભજન કીર્તન કરવા છે તો ત્યાં કઈ મળવાનું નથી, ત્યાં નોટ થોડી મળવાની. એ સમજાતું નથી. બ્રહ્માનંદ સ્વામી કે સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ ઝાડ મટે નહીં સંતને. શું કીધું? સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ ઝાડ મટે નહીં સંતને. મન માન તજી તે માટે શરણે જઈ રહીએ સંતને. જો 68 તીરથ ફરી આવે, નિત્ય નિગમ વિધિ કરી આવે, કેદી જીવપણું તેનો નવ જાવે. સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ ઝાડ મટે નહીં જંતને. જો ઈંગલા પિંગલાની ખબર જડે, કરી આગ્રહ તેને કેડ પડે, તેણે ચિત્તને બમણો ફેર ચડે. સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ ઝાડ મટે નહીં સંતને. સંતને
કોઈ વાસ કરે જઈને કાશી, કોઈ અન્ન ન ખાય રહે ઉપવાસી, એ મનની છે સર્વે હાંસી. જો પ્રેમતા સંત સમાજ મળે તો સુખે મનની ભ્રાંતિ કરે. કહે બ્રહ્માનંદ સંત માની મળે, સત્સંગ વિના જન્મ મરણ ભ્રમ ઝાળ મટે નહીં જંતને. સત્સંગ વિના ભ્રમ ઝાળ મટવાની નથી. આજે કાલે 10 દિવસે 20 દિવસે 2 વર્ષે 10 વર્ષે 1000 વર્ષે કરોડ વર્ષે કે કરોડ કલ્પે સત્સંગ કર્યા વિના છૂટકો નથી. કરવું જ પડશે. આપણને ગમે કે ના ગમે કે જે થાય પણ એ કર્યા વગર છૂટકો નથી. અમે ભલે ભગવા કપડા પહેર્યા, તમારે ધોળે કપડે સાદું તો થવાનું જ છે. ભગવા માટે તમારે ધોળે કપડે સાદું તો થવું જ પડશે. અંતરથી તો બધાએ સાદું થવું જ પડશે. ભલે ગ્રસ્ત હોય કે ગમે એ હોય. જો અક્ષરધામમાં મહારાજ પાસે રહેવું હશે તો હા, એ ગુણ તો કેળવા જ પડશે. અમારે કે તમારે બધા એ ગુણ તો કેળવા જ પડશે. એવું નથી આ તો ગ્રસ્ત શું અમને લાયસન્સ વિશે ભોગવવાનું એવું. અમે તો ગ્રસ્ત, અમારે તો ચાલે બધું, અમે વિશે ભોગવી શકીએ. એટલે આ તકલીફ ક્યાં પડે છે સમજ્યા? ગ્રસ્ત ને અમારે બધું ચાલે, સાધુ નહીં તો પાળવાનું, અમારે ક્યાં પાળવાનું? જ્યારે અંત્યના વચનાવતમાં આવશે 38 ત્યારે લઈશું આપણે 37 કે 38 માં છે ત્યારે એ વાત લઈશું. પણ સત્સંગ કર્યા વિના છૂટકો નથી નથી ને નથી. કે મહારાજ કે આવું સમાગમ પ્રાપ્ત થયું ત્યારે દેહને મૂકીને જેને પામવા હતા તે તો દેહ છતાં મળ્યા છે. માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ તેને છતે દેહ પાનો છે. અને આ વાર્તા જે કઈ તે જણાય છે તો જાણી જઈએ, પણ જેવી છે અતિશય ઝીણી વાર્તા સૂક્ષ્મ છે, બહુ સૂક્ષ્મ વાત છે આ. અને જો એવી રીતે વર્તતો એને એમ સમજાય કે વાર્તા અતિશય ઝીણી છે ને બીજાને સમજાવવામાં પણ આવે નહીં એવી અતિશય ઝીણી વાર્તા છે. આમ વાર્તા કરીને મહારાજ સહી સચ્ચિદાનંદ કહીને પોતાના ઉતારામાં પધાર્યા. અંત્ય પ્રકરણનું બીજું વચનામૃત છે કોણ થયું? આવતીકાલથી આપણે અંત્ય પ્રકરણનું ત્રીજું વચનામૃત લઈશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતે શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિકારનાથમ વાસુદેવમ માધવમ કેશવમ કામદમ કારણ શ્રી સ્વામિનારાયણ શ્રીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી નર નારાયણ દેવની જય. શ્રી હરિ કૃષ્ણ મહારાજ, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવ 500 પરમહંસની જય. જય સ્વામિનારાયણ.